श्री वल्लभाधीश की जय, श्री गुसाई जी परम दयाल की जय, श्याम सुंदर श्री यमुने महाराणी की जय, श्री हरिराय महाप्रभु की जय, श्री ગોકુલનાથ કી જય. આપણે 16 સ્કંદ વિશે રસપાન કરીએ છીએ. તેમાં યમુનાષ્ટક ચાલુ કર્યું છે. એમાં આગળ યમુનાજી પ્રસન્ન થાય છે તેને તો પોતાના દ્રવીભૂત રસમાં સ્થિતિ કરાવે છે. જેને યમુનાજીનો સંબંધ થાય છે તેને રોમ રોમમાં રોમાંચ, હર્ષના અશ્રુ વગેરે સ્થિતિ પ્રાપ્ત થાય છે. યમુનાજીની કૃપાથી ભક્તનું દીનતાવાળું કોમળ હૃદય ઉજ્જવલ બની રહે છે અને સર્વ પ્રપંચ વગેરેનું વિસ્મરણ થઈ જાય છે. યમુનાજીના સંગમથી શ્રી ગંગાજી શ્રી કૃષ્ણને પ્રિય કરવાવાળા થયા છે. દીનતાથી પ્રભુ સર્વસ્વ પ્રસન્ન થાય છે. પ્રભુના ચરણારવિંદમાં દાસત્વ રહેલું છે એટલે દાસભાવના ચરણારવિંદ તે સ્થિત થાય છે. યમુનાજી જેવું દાસત્વયુક્ત કોમળ હૃદય કોઈનું જ નથી. યમુનાજીની બરાબરી કોઈની સાથે થાય એવી નથી. બીજો શ્લોક. કલિંદગિરી મસ્તકે પતત મંદ પૂરોજ્વલા વિલાસ મનોલસા પ્રકટ ગંડ શૈલોનતા સદોષ ગતિદંતુરા સમધિરૂઢ દોલોત્તમા મુકુંદ રતિવર્ધિની જયતિ પદ્મબંધો સુધા. કલિંદ પર્વતના શિખર પર અતિ વેગથી પડતા પ્રવાહને કારણે ઉજ્જવલ દેખાતા શ્રી યમુનાજી વિલાસપૂર્વકની મનમોહક ગતિ વડે શોભતા પર્વતની ઊંચી નીચી શિલાઓ પર પ્રવાહ કરતા હોવાથી જાણે અત્યંત સુંદર ઝૂલામાં બિરાજમાન થઈને હર્ષ ઉલ્લાસથી ડોલતા ડોલતા પધારે છે. વેણને ગતિની ધ્વનિમાં નિજાન લેતા શ્રી મુકુંદ ભગવાન. રતિ એટલે પ્રેમ એટલે પ્રીતિ, ભગવાનમાં પ્રીતિ વધારનારા છે. કમળના બંધુ શ્રી સૂર્યદેવના પુત્રી શ્રી યમુના મહારાણીજીનો આપનો જય હો જય હો. ત્રીજો શ્લોક. ભુવન ભુવન પાવની મધિતા મને કસ્વને પ્રિયાભીરવિસેવિતા શુકમયુર હંસાદેવી તરંગ ભુજ કંકણ પ્રકટ મુક્તિકા વાલુકા નિતંબ તટ સુંદરી નમત કૃષ્ણ તુર્ય પ્રિયા. સમસ્ત ભૂમંડળને પવિત્ર કરનારા શ્રી યમુનાજી મહારાણીજી પૃથ્વી ઉપર પધારતા જેમ સર્વપ્રિય સખીઓ આપની સેવા કરે છે તેમ પોપટ, મોર, હંસ વગેરે પક્ષીઓ પણ મધુર સ્વરોના ગુંજનથી આપનું સ્વાગત કરે છે. યમુનાજી પૃથ્વી ઉપરના જીવોના ઉદ્ધાર માટે જ પધાર્યા છે. સર્વે પ્રિય સખીઓ આપની સેવા કરે છે તેમ માતા યમુનાજી આપની તરંગોરૂપી લહેરોરૂપી ભુજાઓ સુવર્ણ સમાન રોશથી અને ચમકદાર મોતી સમાન જલકણોથી જડેલા કંકુણોથી શોભી રહી છે. આપણા બંને બાજુના વિશાળ તટો નિતંબ રૂપે શોભી રહ્યા છે. એવા શ્રી કૃષ્ણચંદ્રના ચતુર્થ પ્રિયા પટરાણી શ્રી યમુના મહારાણીને નમન હો. અનંત ગુણભૂષિતે શિવ વિરંચિદેવ સ્તુતે ઘનાગન નિભે સદા ધ્રુવ પરાશરાભીષ્ટદે વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધિ સંસ્કૃતે મમ મન સુખ ભાવય. શ્રી યમુના મહારાણીજી આપ અનંત ગુણોથી સુશોભિત અને પ્રકાશમાન છો. તેથી શિવ, બ્રહ્મા વગેરે દેવો અંતઃકરણપૂર્વક આપની સ્તુતિ કરે છે. આવા મેઘના સમુદ્ર જેવી કાંતિવાળા શ્રી યમુનાજી આપ ધ્રુવ અને પરાશર જેવા ભક્તોને ઈચ્છિત વસ્તુનું સહર્ષ દાન કરનારા, શ્રી યમુનાજી જેવા વિશુદ્ધ અને પવિત્ર તીર્થો જેમના કિનારા ઉપર શોભી રહ્યા છે એવા સર્વ ગોપ ગોપીઓથી વીંટળાયેલા
કૃપાસાગર શ્રી કૃષ્ણના આશ્રયમાં રહેલા હે સકલ સિદ્ધિદાતી દાત્રી શ્રી યમુના મહારાણીજી, મારા મનને સુખ શાંતિ પ્રાપ્ત કરાવો. શ્રી યમુનાજીને નમન હો. બીજું આવતીકાલે. જય જય શ્રી કૃષ્ણ.